બનાવીએ, પછી ભાગવતમનો ક્લાસ ભરીએ, ભાગવત ગીતાનો ક્લાસ ભરીએ, ભગવાનનું નામ લઈએ, માળા કરીએ, એ બધું સત્વગુણમાં. યસ, અને પ્રોબેબલી તમે જે બધું કહ્યું એ બધું તો શુદ્ધ સત્વગુણમાં આવે. સત્વગુણથી પણ પર, 3 ગુણોથી પર there is something called ગુણાતીત અવસ્થા, કે જ્યાં આપણે કોઈ પણ ઇવન સત્વગુણમાં કરેલું કામ પણ શું કરે છે. આપણે જોયું ને ગઈકાલે અર્જુનજીનો પ્રશ્ન હતો કે સત્વગુણમાં મનુષ્ય મૃત્યુ પામે તો તે ક્યાં જાય છે? તો સત્વગુણમાં મૃત્યુ પામતો મનુષ્ય ઉચ્ચ લોકમાં જાય છે, બ્રહ્મલોક ને ભુવરલોક ને જનલોક ને એ બધામાં જાય છે. પણ શુદ્ધ સત્વગુણમાં જે કામ કરવામાં આવે એ આપણને સીધું ભગવાન પાસે ગોલોકધામ સુધી લઈ જાય છે. તો ભૌતિક પ્રકૃતિના 3 ગુણો આપણે સતત પ્રયત્ન એ કરવો કે પેલા આપણે ઓબ્ઝર્વ કરીએ. આપણે જે જોઈ રહ્યા છીએ, આપણે જે વાંચી રહ્યા છીએ, આપણે જે સાંભળી રહ્યા છીએ, આપણે જે કામ કરીએ છીએ, આપણો મેક્સિમમ સમય જે આપીએ છીએ, આપણે કોની સાથે સંગ કરીએ છીએ, આપણા ફ્રેન્ડ્સ કોણ છે, આપણા પડોશી, આપણા મિત્ર વર્તુળ જેને કહેવાય, જેની સાથે આપણે મેક્સિમમ ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ, જેની સાથે આપણે ફરવા જઈએ વેકેશનમાં, એ બધું જે છે એ કયા ગુણ અંતર્ગત છે? એ લોકો જે છે અથવા તો એ એક્ટિવિટીઝ જે આપણે કરી રહ્યા છીએ એ કયા ગુણ અંતર્ગત આવે છે? એને આપણે એટલીસ્ટ ઓબ્ઝર્વ કરવાનું ચાલુ કરી દઈએ. પેલું કહેવાય છે ને કે નિદાન થઈ જાય ને ત્યાં જેમ કે નિદાન ઇઝ ગુડ, પેલું કહેવાય ને ગુડ બિગિનિંગ ઇઝ હાફ ડન. સારી શરૂઆત હોય ને તો અડધું કામ થઈ ગયું. અને કોઈ પણ રોગની સારવાર કરવી હોય ને તો એના માટે નિદાન થવું જરૂરી છે, ડાયોગ્નાઇઝ થવું. પેલા આપણને તો ખબર તો પડે કે આપણે સત્વમાં છીએ કે રજસમાં છીએ કે તમોગુણમાં છીએ. એ ખબર પડશે તો મે બી વી વુડ બી એબલ ટુ આપણે તમોગુણમાંથી રજોગુણ તરફ કે રજોગુણમાંથી સત્વગુણ તરફ આપણે ગતિ કરવાનો પ્રયત્ન કરશું. અને અલ્ટિમેટલી અર્જુનજીનો પ્રશ્ન કે આ 3 ગુણોથી બિયોન્ડ શું છે? અને ત્યારે ભગવાન કહે છે કે 3 ગુણોથી પર જ્યારે જે વ્યક્તિ ભૌતિક પ્રકૃતિના 3 ગુણોને જાણી લે, એ જાણી લે કે આ બધા જે કાર્ય છે એ કોના દ્વારા નિયંત્રિત છે, ભૌતિક પ્રકૃતિના ગુણો. અને જ્યારે ભગવાનને આપણે અહમ બીજ પ્રદપિતા, ભગવાને કહ્યું કે હું કોણ છું? તો કે હું બધા જ સર્વ યોનિ શું કોણ થાય, જેટલી પણ યોનિઓ છે એ બધામાં જે કોઈ પણ જીવો છે એ બધાને જન્મ આપનારો બીજ પ્રદ પિતા હું છું. જે વ્યક્તિ આ સત્ય જાણી લે છે અને જે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એ બેને અલગ અલગ ગણે છે, શરીર અને આત્મા બે અલગ અલગ છે, જેને આ જ્ઞાન થઈ જાય છે, જેને ખબર પડી જાય છે, 13મા અધ્યાય સાથે આપણે કનેક્ટ કરવાનો ટ્રાય કરીએ છીએ કે ક્ષેત્ર અલગ છે, ક્ષેત્રજ્ઞ અલગ છે. એક ક્ષેત્રજ્ઞ આપણે છીએ અને એક અલ્ટિમેટ ક્ષેત્રજ્ઞ જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે. આપણે આપણા પૂરતી જાણકારી રાખીએ છીએ, ભગવાન બધા જીવોની એ જાણકારી રાખે છે. આત્મા અને પરમાત્મા એ બે વચ્ચેનો ડિફરન્સ આપણને ખબર પડી જાય. જ્યારે આપણને ખબર પડી જાય કે જ્ઞાન શું છે, જે 24 ગુણોની વાત થઈ હતી એ જ્ઞાન 13મા ચેપ્ટરમાં, અને એ જ્ઞાનનો ઉદ્દેશ્ય શું છે, તો ભગવાન વિશે જાણવું એ જ્ઞાનનો ઉદ્દેશ. આ બધું જે જાણી લે એ અલ્ટિમેટલી 3 ગુણોથી પર થવા માટે પ્રયત્ન કરે છે અને ગુણાતીત અવસ્થામાં જાય છે. અને જે ગુણાતીત અવસ્થામાં જાય છે એ પછી આ જન્મ મૃત્યુની જે આખી સાયકલ છે, પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, એમાંથી બહાર નીકળી જાય છે. કઈ રીતે? ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢ મતે. તો ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણે થોડુંક આગળ જતા પાછળ આપણે શું સ્ટડી કર્યું આપણે એને કનેક્ટ કરીએ. 15મો અધ્યાય જે છે ઇટ ઇઝ ડાયરેક્ટલી કનેક્ટેડ વિથ 13th and 14th. તો 13th ચેપ્ટર પ્રકૃતિ પુરુષ અને ચેતના ગુણોત્રય વિભાગીઓ, અને 14મો અધ્યાય એટલે ભૌતિક પ્રકૃતિના 3 ગુણો તત્વ રજસ અને તમસ, અને એની સાથેના કનેક્શનમાં આપણો અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. અને પુરુષોત્તમ યોગ જે છે એ આપણને આજે આપણે સ્ટડી કરીશું. બધા વેદોનો જેને સાર કહેવામાં આવે છે. સ્ટાર્ટ શ્રી રાધા ગોવિંદના ચરણોમાં આપણે વંદન કરીએ. ઇસ્કોન મેંગલુર કુલાઈ ના ડીટીસ એ જે કર્ણાટકમાં આવેલા કોસ્ટલ ટાઉન મેંગ્લોરમાં બિરાજમાન છે, અને ત્યાંથી આપણને પ્રોટેક્ટ કરે છે, ગાઈડન્સ આપે છે, અને એમના માર્ગદર્શન હેઠળ આપણે આજે 15મો અધ્યાય છે શરૂ કરીશું. મારી સ્ક્રીન વિઝિબલ છે પ્રભુ? દેખાય છે? હા પ્રભુજી, આ તો મારે નેટનો પ્રોબ્લેમ છે. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય, નરસિંહાદેવ કી જય, ગૌર નિતાય કી જય. આપણો જે આ કોર્સ છે ઇટ ઇઝ બેઝડ ઓન ધ ટીચિંગ્સ ઓફ હિઝ ડિવાઇન ગ્રેસ
कृष्ण कृपा मूर्ति ओम विष्णुपाद परमहंस परिव्राजकाचार्य अष्टोदर श्रद्ध श्री श्रीमद अभय चरणारविंद भक्ति वेदांत स्वामी श्रीला प्रभुपाद की जय। मंगलतानी कामना करिए આપણે। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदामयं ददाति स्वपदान्तिकं वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। यस वेलकम वंस अगेन बधाનું ફરીથી એકવાર સ્વાગત છે। અધ્યાય 15 પૂર્ણ પુરુષોત્તમ યોગ। श्री भगवान उवाच ऊर्ध्वमूलम् अधशाखम् अश्वत्थं प्राहुरव्ययम् छन्दांसि यस्य पर्णानि यस्तं वेद स वेदवित्। પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને શાખાઓ નીચેની તરફ તથા તેના પાંદડા વેદમંત્રો છે। જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે। ભાવાર્થમાં પ્રભુપાદે લખ્યું છે વેદોનો આશય શું છે આ અધ્યાયમાં સમજાવ્યું છે કે કૃષ્ણને જાણવા એ જ વેદ અધ્યયનનો આશય છે। માટે જે મનુષ્ય કૃષ્ણ ભાવનામાં અર્થાત કૃષ્ણની સેવામાં સંલગ્ન છે તે વેદનો જ્ઞાતા થયેલો જ છે। એક અશ્વત્થનું વૃક્ષ છે। અશ્વત્થનું વૃક્ષ એટલે કોને કહેશું અશ્વત્થ? અસ્વસ્થનો આ કેવું વૃક્ષ છે? ઊર્ધ્વમૂલમ અધશા। આ કેવું વૃક્ષ છે કે જેના મૂળ જે છે ઉપરની તરફ છે અને ડાળીઓ નીચેની તરફ છે। આપણે એમ આવું તો કોઈ વૃક્ષ હોય એવું કેવું પોસિબલ? જનરલી આપણે પાંદડા જોઈએ ડાળી હોય તો ડાળી ઉપર હોય ને મૂળ છે એ નીચેની તરફ હોય। પણ ભગવાને આ જે ભૌતિક વિશ્વ જે છે એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થનું વૃક્ષ છે જેના મૂળ ઉપરની તરફ અને પાંદડા નીચેની તરફ છે। ભૌતિક જગતના બંધનની સરખામણી અહીં અશ્વત્થના વૃક્ષ સાથે કરવામાં આવી છે। જે મનુષ્ય સકામ કર્મમાં પરોવાયેલો રહે છે તેને માટે આ વૃક્ષનો કોઈ અંત નથી। આપણે બધા જ્યારે સકામ કર્મ કરતા હોઈએ અને મોટે ભાગે આપણે સકામ કર્મ જ કરતા હોઈએ। આપણે ખાસ કરીને ગુજરાતમાં તો આપણે પેલું માજા ગાય મને શું મળશે મારું શું એ કહ્યું ને આપણો શું ફાયદો છે એ કહો। આપણે કોઈ પણ કામ કરીએ તો એમાં આપણને શું મળવાનું છે એ વળતર આપણે પેલા છે। એટલે ભૌતિક વિશ્વમાં કરવામાં આવતું દરેક કાર્ય જે છે એ કેવું છે ભૌતિક જગતના બંધનની સરખામણી અહીં અશ્વત્થના વૃક્ષ સાથે કરવામાં આવે તે એક શાખાથી બીજી શાખા અને બીજીથી ત્રીજીમાં ભટકતો રહે છે। આપણે જ્યારે ભૌતિક વિશ્વમાં કોઈ પણ કાર્ય કરીએ છીએ તો આપણે એક શાખાથી બીજી શાખામાં ભટકતા રહીએ છીએ। આ ભૌતિક જગત રૂપી વૃક્ષનો કોઈ અંત નથી અને આ વૃક્ષ પ્રતિ આસક્ત રહેનાર મનુષ્યની મુક્તિની કોઈ શક્યતા નથી। ભગવાન કહે છે કે જે ભૌતિક વિશ્વમાં આ અશ્વત્થના વૃક્ષ છે એ એવું અશ્વત્થનું વૃક્ષ છે ઊર્ધ્વમૂલમ અધશાખ। એમાં જે ભૌતિક જગતના બંધનમાં જે બંધાયેલો છે એની મુક્તિની કોઈ શક્યતા નથી। અને એ વૃક્ષ તમે જુઓ ને તો એ બહુ સરસ અહીંયા સ્લાઇડમાં બતાવ્યું છે। એ વૃક્ષને સ્ક્રીનમાં તમે જુઓ તો એના વૈદિક મંત્રો જે છે એના પાંદડા છે અને અલગ અલગ ઇન્દ્રિયના વિષયો અને ભૌતિકતા સાથે બધા
જોડાયેલા બધા વર્ડ્સ જો તમને અહીંયા દેખાતા હશે, સ્ક્રીનમાં તમે જુઓ, થોડું ઝૂમ કરો ચિત્રમાં તો તમે જોઈ શકો છો. ડિઝાયર એટલે કે ઈચ્છાઓ, આપણી એ જે ઈચ્છાઓ છે અહીંયા દેખાય છે. નીચેની તરફથી સ્ટાર્ટ થાય છે, ઉપર એના મૂળ છે. મૂળ જે ઉપર છે ત્યાં મે બી પ્રોબેબલી તમે જુઓ તો ઉચ્ચતર લોક છે, અને પછી જેમ જેમ નીચે જઈએ આપણે, ઉપર મુક્તિ દેખાય છે, લિબરેશન. પણ જેમ જેમ નીચે આપણે જઈએ એમ ઇકોનોમિક ડેવલપમેન્ટ, સેન્સ ગ્રેટિફિકેશન, પછી ઓર નીચે જઈએ તો સેન્સ ઓબ્જેક્ટ, ઇન્દ્રિય ને આપણા જે વિષયો, એ બધું આવે છે. અને આ વૃક્ષના મૂળ ઉપરની તરફ વધે છે, કારણ કે તેમની શરૂઆત આ બ્રહ્માંડના સર્વોચ્ચ બ્રહ્મલોકથી થાય છે. જો કોઈ મનુષ્ય આ મોહરૂપી અવિનાશી વૃક્ષને જાણી લે છે તો તે આમાંથી બહાર નીકળી શકે. બહાર નીકળવાની આ પદ્ધતિને સમજી લેવી જોઈએ. પાછલા અધ્યાયોમાં એ સમજાવવામાં આવ્યું છે કે ભવબંધનમાંથી બહાર આવવાની અનેક પદ્ધતિઓ છે. કઈ કઈ પદ્ધતિઓ છે જે આપણે જોઈ ગયા પેલા 12 ચેપ્ટરમાં? કયા કયા યોગ છે? ભગવાનને કઈ કઈ રીતે જાણી શકાય? અષ્ટાંગ યોગ. યસ, અષ્ટાંગ યોગ એક રસ્તો છે. પછી ભક્તિ યોગ, ભક્તિ યોગ, એ તો કર્મયોગ, કર્મયોગ. ભગવાને કહ્યું ને, એક સીડી આવી હતી, આપણે સીડી યાદ છે? સીધું માળા કરીને પ્રભુજીની માળા. હા, એમાં કયા કયા નીચેથી તમે સ્ટાર્ટ કરો તો નીચેથી શું શું હતું? સૌથી પહેલા નીચે શું હતું? સૌથી બેઝિક સ્ટેપ. 4 દિવસ પહેલાનું પૂછો, ક્યાંથી યાદ હોય? અમે ગઈકાલ સવારે રોટલી સાથે કયું શાક ખાધું તે યાદ નથી, તમે 4 દિવસ પહેલાનું પૂછો. એટલે અનન્ય ભક્તિમાં ને એમાં ને જ્ઞાન. યસ, સૌથી નીચે એમાં હતું આઈ થિંક જ્ઞાન યોગ, પછી ધ્યાન યોગ, પછી નિષ્કામ કર્મ, સકામ કર્મયોગ, પછી નિષ્કામ કર્મયોગ. આપણે નીચેથી ઉપર આવીએ છીએ, બરાબર? અને સકામ કર્મયોગ, પછી નિષ્કામ કર્મયોગ. એના પછી સાધના ભક્તિ આપણે કરી કે જે આચાર્ય દ્વારા છે, અને એ બધામાંથી છેલ્લે ઉપર આવે અનન્ય ભક્તિ, બરાબર? તો ધીસ વોઝ સ્ટેપ બાય સ્ટેપ. એટલે પાછલા અધ્યાયોમાં એ સમજાવવામાં આવ્યું છે કે ભવબંધનમાંથી બહાર આવવાની અનેક પદ્ધતિઓ છે, અને આપણે 13મા અધ્યાય સુધી જોયું કે પરમેશ્વરની ભક્તિ એ જ સર્વોત્તમ પદ્ધતિ છે. હવે ભક્તિનો પાયાનો સિદ્ધાંત છે કે ભૌતિક કાર્યોથી વિરક્તિ અને ભગવાનની દિવ્ય પ્રેમસમર ભક્તિમય સેવા પ્રત્યે અનુરક્તિ. હવે આની અંદર આપણે જે જોવાનું છે એ જોવાનું છે કે આ જગતમાં ઉપરની તરફ મૂળ તથા નીચેની તરફ શાખાવાળા કોઈ વૃક્ષનો અનુભવ આપણને થતો નથી, છતાં એવી વસ્તુ હોય છે. આવું વૃક્ષ કોઈ જળાશયની નજીકમાં જોઈ શકાય. આપણે એમ થાય કે આવું ઊંધું વૃક્ષ તો ક્યાં હોય? ઊંધું વૃક્ષ તો હોય નહીં. વૃક્ષ ઊંધું નથી, સ્ક્રીનમાં તમે જુઓ. પણ એનું જે પ્રતિબિંબ જે છે, એ પ્રતિબિંબ આપણને દેખાય તો પ્રતિબિંબ છે એ ઊંધું દેખાય. તો આપણે જોઈ શકીએ છીએ કે જળાશયના કિનારા પરના વૃક્ષોના પ્રતિબિંબમાં તેની શાખાઓ નીચેની તરફ અને મૂળ ઉપલી તરફ હોય. બીજી રીતે કહી શકાય કે આ ભૌતિક જગત રૂપી વૃક્ષ એ આધ્યાત્મિક જગત રૂપી અસલ વૃક્ષનું પ્રતિબિંબ માત્ર છે. જેવી રીતે વૃક્ષનું પ્રતિબિંબ જળમાં સ્થિત હોય છે, તેમાં આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ આપણી ઈચ્છાઓમાં સ્થિત છે. ઈચ્છા જ આ પ્રતિબિંબિત ભૌતિક પ્રકાશમાં વસ્તુઓના સ્થિત હોવાનું કારણ છે. જે મનુષ્ય આ ભૌતિક જગતમાંથી બહાર નીકળવા ઈચ્છતો હોય તેણે અધ્યયન દ્વારા આ વૃક્ષને બરાબર જાણવું જોઈએ, ત્યારે જ તે આ વૃક્ષ સાથેના પોતાના સંબંધનો વિચ્છેદ કરી શકે. વાસ્તવિક વૃક્ષનું પ્રતિબિંબ હોવાથી તેની આબેહૂબ પ્રતિકૃતિ છે. આધ્યાત્મિક જગતમાં બધું જ છે. એટલે આને આપણે એ રીતે સમજવાનો પ્રયત્ન કરીએ કે ભૌતિક વિશ્વ જે છે એ શું છે, તો એ એક આધ્યાત્મિક જગતની પ્રતિકૃતિ છે. અને પ્રતિકૃતિ હોય એ ક્યારે રિયલ ના હોય. રિયલ જેવી લાગે પણ રિયલ ના હોય. પેલી એક સ્ટોરી આપણને આવતી ને, પેલું પાણીમાં પડછાયો જોઈને એની અંદર કંઈક પેલું એવી કોઈક એક સ્ટોરી આવતી નાનપણમાં. તો એ પાણીની અંદર જે પડછાયો જે છે એ વાસ્તવિક નથી. તો અને આગળ ભગવાન વધારે ડિસ્ક્રાઇબ કરે છે ડિટેલમાં કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષય છે. આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને તે માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. પ્રભુજી જી, એ સ્ટોરી પેલી ચાંદો પકડ્યો, વાંદરાઓ જળાશયમાં ચંદ્રનું પ્રતિબિંબ જુએ છે એ. યસ યસ, દિવ્યાજી ટીચર છે.
એટલે તમે શિક્ષકને પૂછો વાર્તા, તો શિક્ષકને તો વાર્તા મોઢે વેરી નાઇસ, થેન્ક યુ માતાજી. તો એ જે પાણીમાં જે છે એને પકડવાનો પ્રયત્ન કરીએ તો હાથમાં કઈ આવે નહીં. તો ભૌતિક વિશ્વ જે છે આપણું એ એક પ્રતિકૃતિ છે, અને એ આધ્યાત્મિક જગતની પ્રતિકૃતિ. સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો શું દેખાય છે. અને આને નોર્મલી પેલા તો નવા પાર્ટિસિપેન્ટ્સ માંથી કોઈ જવાબ આપશે તો વધારે ગમશે મને. ચિત્ર જે છે એ શું છે, કઈ રીતે આપણે આને શું દેખાય છે, પેલા તો નોર્મલ એમને આપણે આને વધારે આમાં કોઈ ફિલોસોફી નથી શોધવી. શું દેખાય છે? સ્વર્ગ તરફ જવાનો રસ્તો. ઘર છે, ઘર તરફ જવાનો રસ્તો દેખાય છે. અને રસ્તો કેવો છે? રસ્તાના નામ ઉપર આમ તો પાટિયાનો પુલ હોય એવું દેખાય છે. પાટિયાનો પુલ. અને એક ઘર જેવું છે કંઈક, હમ. અને બહુ ડેન્જરસ જગ્યા ઉપર છે. તમે જુઓ તો આમ ક્યાંક પહાડ ઉપર હોય, હાઈટ ઉપર, ને નીચે ખીણો એવું દેખાય છે. હમ. અને ત્યાં જવા માટે જે રસ્તો છે એ રસ્તો જે છે પુલ છે, એકચ્યુઅલી પુલ. પણ એ પુલ કેવો છે તો કે સાવ આમ જર્જરિત અવસ્થામાં હોય એવો દેખાય છે. અત્યારે તો મોટા મોટા પુલે બધા કોલેપ્સ થઈ જાય છે, લોખંડના ને સિમેન્ટ કોન્ક્રીટના આપણે ન્યૂઝપેપરમાં વાંચતા હોઈએ છીએ. તો આ તો સાવ લાકડાના પાટિયાનો પુલ છે. આ દુનિયા જે છે, આ જે ભૌતિક જગત જે છે એ આ પુલ સમાન. આપણી આખી લાઈફ આપણે આ પુલ ઉપર વિતાવીએ છીએ. ઘર સામે છે આપણું, આપણું જે અલ્ટિમેટ ડેસ્ટિનેશન છે ભગવાનનું ધામ, ત્યાં જવાનો રસ્તો છે આ પુલ. પણ આપણે આ રસ્તાને પુલને જ ઘર બનાવી દીધું છે. આ પુલ ઉપર તમે શાંતિથી રહી શકો, જીવી શકો. જે અત્યારે સ્ક્રીન ઉપર તમને દેખાય છે, તમને એમ કહેવામાં આવે કે તમારે આના ઉપર આખું જીવન કાઢવાનું છે, તો વેરી ડિફિકલ્ટ. સતત આમ અધર જીવે આપણે રહી શકીએ છીએ. ખબર નહીં ક્યારે એકાદું પાટિયું પડી જાય, ખરી પડે, વેરી ડિફિકલ્ટ. પણ આપણે એ રિયલાઇઝ નથી કરતા. આપણને એમ થાય છે કે આ જ મારું ઘર છે, આ જ મારી દુનિયા. હકીકતમાં એ પુલ છે, અને બની શકે એટલા જલ્દીથી આપણે પ્રયત્ન કરવો જોઈએ કે આ પુલને પાર કરી જઈએ, આપણા ઘર તરફ જઈએ આપણે. પણ આપણે આ પુલને જ બધું માની લઈએ. આ ભૌતિક જગતમાં જે કંઈ પણ ઇન્દ્રિય વિષયો છે, જે કંઈ પણ મોજ મજા આનંદ કરવાના જે સાધનો છે, ગાડી, બંગલો, પ્રમોશન થાય, એવોર્ડ મળે, લોટરી લાગી જાય, મેરેજ કરીએ, પરિવાર થાય, આખું બધું જે કંઈ પણ આ રિવોર્ડ છે એ બધા રિવોર્ડ્સ ને આપણે એમ માની લઈએ છીએ કે આહા આજ આનંદ. પણ એ ઘર નથી, એ એક ખાલી પુલ છે ઘર સુધી પહોંચવાનું. મનુષ્ય જીવન જ એકમાત્ર ઓપોર્ચ્યુનિટી છે ભગવાન સુધી જવાની. દેવોને દુર્લભ છે. દેવો પણ ડાયરેક્ટ ભગવાન પાસે જઈ શકતા નથી. દેવોને આપણે જોયું ને કે કર્મના જે કંઈ પણ આપણા પરિણામ સ્વરૂપ જે ફળ મળે છે એના સ્વરૂપ આપણી ગતિ થાય, ઉર્ધ્વ ગતિ થાય કે અધોગતિ થાય. અત્યારે આપણે અહીંયા છીએ, માની લો કે આપણે સેન્ટરમાં છીએ, પૃથ્વી લોક ઉપર. સારા કર્મ કરશું તો આપણે ઉચ્ચતર લોકમાં જશું, પણ એ ઉચ્ચતર લોકમાં ટાઈમ બિંગ જશું જ્યાં સુધી આપણા પુણ્ય કર્મોના ફળ આપણે ભોગવી ન લઈએ ત્યાં સુધી. ક્રેડિટ કાર્ડ સાથે તમને રિવોર્ડ પોઈન્ટ મળ્યા છે, એક ગિફ્ટ વાઉચર મળ્યું, 3 નાઇટ 4 ડે નો હોલિડે. પછી એનાથી તમે ભૂર લોકમાં જાઓ કે સ્વર્ગ લોકમાં જાઓ કે બ્રહ્મ લોકમાં જાઓ, ઇટ્સ જસ્ટ અ ટેમ્પરરી હોલિડે. ખરાબ કર્મ કર્યા તો અહીંયાથી આપણે નીચે આવી જશું, અને પશુ યોનિમાં અથવા તો બધા નીચેના જે બધા નિમ્ન યોનિ છે એમાં આપણો જન્મ. માત્ર ને માત્ર મનુષ્ય જીવન એક ઓપોર્ચ્યુનિટી આપે છે કે આપણે સીધા ભગવાન પાસે જઈ શકીએ. પણ આપણે એ મનુષ્ય જીવનમાં આપણે તો પુલ ઉપર મોજ મજા કરવામાં અહીંયા જ મજા છે. આપણે ઘર તરફ જવાનું મન જ નથી. આ દુનિયા જે છે એ ભૌતિક જગત પુલ સમાન છે. આ વૃક્ષના વાસ્તવિક સ્વરૂપની અનુભૂતિ આ જગતમાં કરી શકાતી નથી. કોઈ પણ એ સમજી શકતું નથી કે આનો આદિ ક્યાં છે, અંત ક્યાં છે અને આધાર ક્યાં છે. પરંતુ મનુષ્યએ આ સુદ્રઢ મૂળવાળા વૃક્ષને વિરક્તિના શસ્ત્ર વડે નિશ્ચયપૂર્વક કાપી નાખ્યું. ત્યાર પછી તેણે એવા સ્થાનની શોધ કરવી જોઈએ કે જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં.
ત્યાં તેણે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ કે જેમનાથી અનાદિકાળથી દરેક વસ્તુનો આરંભ થાય છે તેમજ વિસ્તાર પણ થાય. જે મનુષ્યો આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક જગત આ બે વચ્ચેનો એક ડિફરન્સ છે. શું ફરક છે? આધ્યાત્મિક વિશ્વ જે છે એ પરમેનન્ટ છે, કાયમી. ભૌતિક જગત છે એ વાસ્તવિક લાગે પણ આમ તો વાસ્તવિક પણ નથી. શું કહે છે? દુઃખાલયમ અશાશ્વતમ, ટેમ્પરરી છે, અસ્થાયી છે. આધ્યાત્મિક વિશ્વમાં સાચો પ્રેમ છે, ભૌતિક જગતમાં માત્ર વાસના છે. આધ્યાત્મિક વિશ્વમાં સાચું સુખ છે, ભૌતિક જગતનું સુખ ટેમ્પરરી છે. સંબંધો આધ્યાત્મિક વિશ્વમાં પરમેનન્ટ છે, ઇટરનલ છે, સાચા છે. ભૌતિક જગતમાં કામ ચલાવ, ટેમ્પરરી, કન્ડિશનલ. અનકન્ડિશનલ લવ પણ નથી મળતો. મે બી કદાચ માતા પિતા હોય એમના તરફથી એક પ્રેમ મળે એ અનકન્ડિશનલ હોય. બાકી દરેક સંબંધમાં, ચાહે ભાઈ ભાઈ વચ્ચેનો સંબંધ હોય, પતિ પત્નીનો સંબંધ હોય, કોઈ પણ સંબંધ તમે જો તો એ ટેમ્પરરી હોય, કન્ડિશન એપ્લાય હોય. આપણે જોયું હતું ને એક્ઝામ્પલ, કોનું એક્ઝામ્પલ જોયું હતું? એક કે જે એના ઘરવાળાને કહે છે, બધા ફેમિલીને, કે તમે લોકો મારા ખરાબ કર્મના ફળ તમે ભોગવી લેશો. ના પાડી દે છે ફેમિલી વાળા. કોનું એક્ઝામ્પલ લીધું હતું આપણે? વાલિયો લૂંટારો, વાલ્મીકી બન્યા. એ જયારે લૂંટારા હોય છે ત્યારે એને નારદ મુનિ મળે છે અને કહે છે કે તું આ કોના માટે કરે છે? તો કે મારા ઘર માટે, પરિવાર માટે, પત્ની માટે, બાળકો માટે. એને જરા પૂછી આવતો કે આના જે ખરાબ ફળ મળશે, આના ખરાબ કર્મ તું જે કરે છે એના ફળ ભોગવવા માટે લોકો તૈયાર છે? તો ના પાડી દે છે. સંબંધ બધા જે ટેમ્પરરી છે, આધ્યાત્મિક વિશ્વના જે સંબંધ છે પરમેનન્ટ છે. અહીંયા કોઈ ઉદાસી નથી, ત્યાં માત્ર ઉદાસી જ છે. 4 વાસ્તવિક સમસ્યાઓ. કઈ 4 વાસ્તવિક સમસ્યાઓ છે? આહાર, નિદ્રા, ભય, મૈથુન. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ. યસ, જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શન. આ 4 છે વાસ્તવિક સમસ્યાઓ છે જે ભૌતિક જગતમાં છે, આધ્યાત્મિક વિશ્વમાં નથી. એ સિવાય શું ફરક છે આધ્યાત્મિક વિશ્વ અને ભૌતિક વિશ્વ વચ્ચે? યસ, લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આધ્યાત્મિક જગત છે એ સ્વયં પ્રકાશિત છે. યસ. પછી આધ્યાત્મિક જગત છે એમાં બધા યોગ માયામાં હોય છે, અહીંયા મા માયામાં હોય છે. આધ્યાત્મિક જગતમાં ભગવાન સાથે જોડાય છે એટલે ભગવાન સાથે રહી શકાય છે. અહીંયા આપણે ભગવાનને ભૂલીએ છીએ. અને આધ્યાત્મિક જગતમાં પેલા કેવા વૃક્ષો કહેવાય, આમ ભૂલી ગયો. અને સુરભી ગાય છે, કલ્પવૃક્ષ. કલ્પવૃક્ષ, યસ, સુરભી ગાય છે. એટલે અહીંયા બધી ઈચ્છા પૂરી થાય છે અને આ આપણું દુખાલય છે. હરે કૃષ્ણ પ્રભુ. પ્રભુજી, સૂર્યચંદ્રનો પ્રકાશની જરૂર નથી, સ્વયં પ્રકાશિત છે. સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. હા, સ્વયં પ્રકાશિત છે. યસ, કરેક્ટ, વેરી નાઇસ. આધ્યાત્મિક વિશ્વ જે છે એટલું સુંદર છે. અહીંયા તો બધા આપણા સુખ છે ટેમ્પરરી છે. આપણને એમ થાય કે આપણને શેમાંથી સુખ મળે? ચલો, અત્યારે તહેવારોની સિઝન ચાલે છે તો મે બી એક સુખ મળે આપણને શોપિંગમાં. નવી નવી વસ્તુ આપણે લઈએ તહેવારોની વચ્ચે. દિવાળીની આસપાસ તો તમે જો બધા ઓનલાઈન પણ બધા સેલ ચાલુ થઈ જાય, મોટા મોટા ગ્રેટ ઇન્ડિયન ફેસ્ટિવલ ને રોજ આપણે કંઈક ને કંઈક નવી વસ્તુ મંગાવીએ. શેમાં સુખ શેમાં મળે? મે બી યંગસ્ટર હોય તો કે મોબાઈલ, નવો લેટેસ્ટ મોબાઈલ, આઈફોન 15 આવી જાય, હા મોજ પડી. અથવા તો વધારે તો કે ગાડી, 4-વ્હીલર કાર, નવી લક્ઝરિયસ કાર. માતાજી હોય તો મે બી નવા ઘરેણા, ગોલ્ડ ઓર્નામેન્ટ્સ, નવા કપડા, નવું ઘર. આનાથી વધારે શું હોય? સુખ માટેની આપણી શું હોય? સુખ માટેના આપણા જે બધા સુખ માટે, હરે કૃષ્ણ, સુખ માટેના આપણા જે બધા ગંતવ્ય સ્થાન છે કે જ્યાંથી આપણે સુખ શોધીએ છીએ, એ સુખ શેમાં હોય? તો આ બધી વસ્તુમાં જ હોય ને. ક્યાંક ફરવા જાઓ, તમે હોલિડે કરો, આ કોઈ નવી વસ્તુ લ્યો, પણ એ બધું કેવું ટેમ્પરરી. એક પેલો કિસ્સો મેં આપણે દર વખતે કહેતા હોઈએ, હમણાં જ નવો એક ફોન લોન્ચ થયો, આઈફોન 15, મે બી 1.5-1.5 લાખનો ફોન. એમાં આઈફોન 15 પ્રો મેક્સ 512 GB તમે લો, 1,70,000, 1,80,000 નો ફોન. એક ભાઈ હતા, એમને એમ કે ભાઈ લેટેસ્ટ જે આઈફોન આવે ને મારી પાસે હોવો જોઈએ, આખા ગામમાં સૌથી પહેલો એનું મોડેલ હોય ને મારી પાસે આવવું જોઈએ.
અને એવું નહીં કે અહીંયા બધી જગ્યાએ એવું છે. યુએસમાં તમે જુઓ જયારે નવો ફોન લોન્ચ થવાનો હોય ને તો 2-3 દિવસ પહેલાથી ત્યાં લાઈન લાગી જાય. 2-3 દિવસ પહેલાથી. કેન યુ બિલીવ ધેટ? એપલ સ્ટોર હોય ને એની બારે લોકો કેમ્પિંગ કરે, ટેન્ટ લઈ અને ત્યાં લાઈનમાં એનો ટોકન નંબર કે કંઈક આપી દે, ત્યાં તંબુ રાખીને બેસી જાય. અને જેવો સ્ટોર ઓપન થાય મે બી ક્રિસમસ વખતે કે થેન્ક્સ ગિવિંગ વખતે, હા ભૂમિકાજી હોય છે ને એવું યુએસમાં? હા, થેન્ક્સ ગિવિંગ વખતે પ્રભુજી ખાસ હોય છે, જે રાત્રે હા. 8 વાગે થી લાઈન લાગે તો સીધો સવારે ખબર નહીં ક્યારે નંબર આવે પણ ટેન્ટ લગાવીને બેઠા હોય છે, ચાન બાર બધું લઈને. હા હા હા. લોકો કેમ્પિંગ કરે, જાણે પેલા ટ્રેકિંગમાં જતા હોય ને એવી રીતે ઘરેથી બધો સામાન લઈને, સ્લીપિંગ બેગ ને ખાવા પીવાનું સામાન લઈને તંબુ નાખીને ત્યાં રહે કે ભાઈ સવારે ઓપન થાય ને સ્ટોર એટલે સૌથી પહેલું મોડેલ આપણા હાથમાં હોય. દુબઈનો ક્યાંકથી વિડીયો આવ્યો તો હમણાં કોઈ કે વાયરલ કર્યો તો વોટ્સએપ કે એપલ સ્ટોર ખુલવાનો ટાઈમ થયો તો બધા દોડા દોડી ભાગા ભાગી ને પેલા એસ્કેલેટર બધા ફ્રીઝ કરી નાખ્યા ને સીડીઓ ક્યાંય મળે નહીં ને ભાગા ભાગી કેઓસ થઈ ગયો. કેમ તો કે ભાઈ આપણા હાથમાં હોવો જોઈએ. આઈફોન 15 પ્રો સૌથી પહેલો મારા હાથમાં, બીજા કોઈ પાસે નહીં. એક ભાઈ હતા એને એવું કે ભાઈ આપણી પાસે આઈફોન 15 પ્રો મેક્સ સૌથી પહેલો આપણા હાથમાં આવે, બીજા કોઈ પાસે ન હોય. અને ઉત્સાહમાં ગયા, ત્યાં એને ફોન લીધો, ત્યાં જ અંદર જ બોક્સ ઓપન કરીને બધું સિમ કાર્ડ એટેચ કરીને હવે તો આપણે સીધો આ ફોન જ યુઝ કરવો. એટલા બધા એક્સાઇટેડ હતા કે બહાર આવતા હતા, મોલની બહાર નીકળ્યા, સીડી ઉપર એક પગથિયું ચૂકી ગયા. એટલા બધા ફોનમાં મગ્ન હતા, એક પગથિયું ચૂકી ગયા અને ઊંધે માથે પછડાણા. અહીંયા ચશ્મા અહીંયા અને ઘડિયાળ ત્યાં ને ફોન ક્યાંક ને ફોન ખુલીને પાછો અંદરથી શું થઈ ગયું કઈ ખબર નહીં. સિમ કાર્ડ અવાજ આવે, જેવા પડ્યા ની સાથે અવાજ આવ્યો ખટાક. હજી અમને કઈ ખબર નથી કે શું થયું, ખાલી અવાજ આવ્યો. અને થોડાક આપણે આમ મૂઢ માર વાગેલા થોડાક આપણે હેપતાઈ પણ જાય ને. એને હજી ખબર નથી કે શું થયું શું નહીં, પણ સૌથી પહેલો એના માઇન્ડમાં જે થોટ આવ્યો, એના મોઢામાંથી જે પેલું વાક્ય નીકળ્યું, એ શું નીકળ્યું? ભગવાન કરે પગનું હાડકું જ હોય. જે અવાજ આવ્યો કંઈક તૂટ્યું એ કન્ફર્મ છે, શું તૂટ્યું હજી ખબર નથી, એને હજી એનાલાઇઝ નથી કરી શકતા સેલ્વર. પણ સૌથી પહેલો થોટ આવ્યો કે ભાઈ જે તૂટ્યું ને એ પગનું હાડકું હોય, આઈફોન ન તૂટેલો, નવો જ લઈ. જો ઈ તૂટી જાય તો જે પેલું સુખ હતું એ ગાયબ થઈ જાય, સુખની બદલે દુઃખ આવી જાય. 1 મિનિટની અંદર જે સુખ, જેના માટે કદાચ 6-8 મહિના 10 મહિના મહેનત કરી અને પૈસા ભેગા કર્યા હશે કે આઈફોન 15 લેવો, પણ જો એની સ્ક્રીન તૂટી ગઈ તો એ સુખ ઉડન છું. એટલે ભૌતિક વિશ્વમાં જે કોઈ પણ સુખ છે એ કેવું છે? કામ ચલાવ સુખ છે, ટેમ્પરરી છે. નવી ગાડી લીધી આપણે બ્રાન્ડ ન્યુ, ને એ ગાડીમાં કોઈ એક સ્ક્રેચ પણ કરી જાય, એક સ્ક્રેચ કોઈ કરી જાય, આપણું મન ખિન્ન થઈ જાય, ઉદાસ થઈ જાય. અરે યાર 25-30 લાખની નવી ગાડીને કોઈ સ્ક્રેચ કરી ગયા, લીટા કરી ગયા, અરે આ તો છે જ આવું ને, દેશ જ આવો છે, સરકાર આવી છે ને, લોકો આવા છે ને, ફલાણું નીકળું, 4 દી સુધી ખાવાનું નહીં આવે. ભૌતિક જગતમાં જે કોઈ પણ સુખ છે, લાગે ખરું કે આ સુખ છે, પણ એ કેવું છે? એ વેરી ટેમ્પરરી, કામ ચલાવવું છે. સંબંધ પણ બધા ટેમ્પરરી છે, પ્રેમ કોઈ છે નહીં. અને 4 જે સમસ્યાઓ છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ, એ અવેલેબલ છે. આપણે એમ જન્મ થોડી સમસ્યા છે. જન્મ તો કેવો આનંદનો ઉત્સવ છે. જન્મ આનંદ કદાચ આપણા જેના ઘરે બાળક આવતું હોય એને લાગે, પણ જે ખરેખર જન્મ લઈ રહ્યો છે એને તમે પૂછો. આપણને માની લો કે તમે એક કોથળામાં પૂરી દેવામાં આવે, એક કોથળામાં તમને પૂરી દેવામાં આવે, એક કોથળામાં તમારે આમ ટૂંકી વાળીને પડ્યા રહેવાનું 9 મિનિટ સુધી. રહી શકીએ આપણે 9 મિનિટ કોથળામાં? અને એક કોથળાની અંદર માની લ્યો કે આખી મળ મૂત્ર નું બધું ભરેલું આખો કોથળો હોય, એની અંદર આપણને આમ 9 મિનિટ રહેવું પડે, રહી શકીએ? જે જન્મ લે છે એ 9 મહિના સુધી એની અંદર રહે, 9 મહિના સુધી એને આમ ઇટ્સ અ ટોર્ચર બેઝિકલી. આપણને એમ થાય જન્મ તો ઓહો નંદ ગેરા આનંદ ભાઈઓ જય કનૈયા લાલ કી, એ તો ભગવાનનો જન્મ છે. એટલે ઇવન આપણા ઘરે પણ બાળક જન્મ થાય તો આપણને ખુશી હોય, પણ જે જન્મ લે છે એને તો પૂછો કે કેટલું એક ટોર્ચર છે, જન્મની પ્રોસેસ કેટલી પેઇનફુલ છે, નોટ ઓનલી ફોર ધ મધર બટ જે જન્મ લઈ રહ્યું છે બાળક એના માટે. મૃત્યુ વિશે એમ કે છે શાસ્ત્રોમાં કે જયારે મૃત્યુ થાય ત્યારે એક સાથે કંઈક 60,000 વીંછી ડંખ મારે એટલી પીડા થાય. જરા ઓલ્ડ એજ થી કોઈ બચી શકતું નથી. કેટલા બધા લોકો જે ડિવોટીસ છે આપણી સાથે અત્યારે 60-70 યર્સની એજ છે. એક માતાજી કહેતા હતા ફોન ઉપર, એકવાર કાઉન્સેલિંગમાં ચર્ચા થઈ રહી હતી,
કે મારી પાસે આટલો મોટો ડબ્બો છે દવાનો, રોજની 19 કે 20 એ ગોળીઓ ખાય છે અલગ અલગ. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. બ્લડ પ્રેશર ની અલગ ગોળી ને થાઇરોઇડ ની અલગ ને પાછું એમને આર્થરાઇટિસ છે તો એની પાછી કંઈક અલગ ટ્રીટમેન્ટ ચાલે ને ક્યારેક કેલ્શિયમ ઓછું થઈ જાય તો એનું કંઈક બીજું ચાલતું હોય. ડાયાબિટીસ તો બાય ડિફોલ્ટ લગભગ ગુજરાત ઇઝ કન્સિડર્ડ એઝ મેદસ્વીતાનું કેપિટલ કહેવાય છે ભારતનું. ડાયાબિટીસ ને આ બધા જે રોગો જે છે, બહુ ઓલ્ડ એજ જે છે જરા છે, બહુ જ પેઇનફુલ છે. આપણી સાથે લોકો છે અહીંયા 70-75 વર્ષના, તમે પૂછો પેલા જેવું નથી થતું હવે. પેલા તો ફટ આટલું તો આમ 4 કિલોમીટર તો આમ દોડતા, હવે તો આમ જરાક ઘરની બહાર નીકળવાનું થાય તોય હાંફી જવાય. વેરી ડિફિકલ્ટ. અને વ્યાધિ એટલે રોગ. 3 વર્ષ પહેલા જયારે પેન્ડેમિક આવ્યો, કોવિડ આવ્યો, મોટા ચમરબંધી છે, હેલ્થ કોન્શિયસ હતા, હિટ એન્ડ ફિટ રહેતા હતા, રોજ જીમમાં જતા હતા, સ્વિમિંગ કરતા હતા, રનિંગ કરતા હતા, એવા લોકો કોવિડમાં વિધિન 24 hours 48 hours they passed away. કોઈ રોગથી કોઈ બચી નથી શકતું. જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ, દોષાનું દર્શન, આ 4 સમસ્યાઓ, વાસ્તવિક સમસ્યાઓ ને આ ભૌતિક વિશ્વની સમસ્યાઓ. ભગવાનનું જે ધામ જે છે એમાં આ 4 સમસ્યાઓ છે એ ગેરહાજર છે. પછી આવે છે સાચું સંગઠન, સાચો સંબંધ. ભૌતિક વિશ્વમાં જે સંબંધ છે એ સાચો છે. કેટલું સુંદર મજાનું ચિત્ર છે. રાઈટ હેન્ડ સાઈડમાં તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ, શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ, હાથમાં વાંસળી, માથે મોરપીંછ, સાથે શ્રીમતી રાધારાણી. કેટલું સુંદર. અને તમે જો પાછળ ગાય છે, ગાય પણ તમને આમ એમ લાગે કે હમણાં કંઈક મોઢામાંથી બોલી રહ્યું છે. આ જે એસોસિએશન છે, સાચું એસોસિએશન, જ્યાં બધા એકબીજાને હેલ્પ કરે આગળ ગ્રો કરવા. બાકી ભૌતિક વિશ્વમાં તમને પેલું કે ને એક સ્ટોરી આવતી અમને મેનેજમેન્ટમાં શીખાડતા, કરચલાની સ્ટોરી આવતી કે પેલા બધા એકબીજાને પેલા ટાંટિયા ખેંચમાં જ પડ્યા હોય. કોઈ બહાર નીકળી જાય કે કોઈ એમ લાગે ને કે આ અહીંયાથી સક્સેસફુલ બહાર નીકળી રહ્યો છે તો બાકીના બધા ભેગા થઈને ટાંટિયા ખેંચીને એને નીચો પાડી દે. એવું ન વિચારે કે આ એક જણો બહાર નીકળી જશે તો અમને પણ બહાર લઈ જશે. પછી જોબ હોય, બિઝનેસ હોય, ઇવન ફેમિલીની અંદર પણ ઈર્ષ્યા હોય. તમે સક્સેસફુલ થાવ એનાથી તમને એમ લાગે કે બધા ખુશ છે, પણ બહુ ઓછા લોકો હકીકતમાં ખુશ હોય છે. ભૌતિક વિશ્વની અંદર તમે ક્યાંક આગળ જાઓ તો તમે બીજા કોઈને પણ હાથ પકડીને આગળ નહીં. એસોસિએશનનો બહુ જ મોટો પાવર છે. ને એટલા માટે આપણે કોશિશ કરવી જોઈએ, પ્રયત્ન કરવો જોઈએ કે બને એટલો મેક્સિમમ સમય આપણે ભક્તો સાથે ગાળીએ. ઘણા ડિવોટીસ છે એ અભક્તોને મળતા જ નથી. એમના જીવનમાંથી એમણે અભક્તોને કાપી નાખ્યા. એક પોતાના જીવનની એક ક્ષણ પણ એ ક્યારે અભક્ત એટલે કે જે ભગવાનમાં નથી માનતા એની સાથે નથી કાઢતા. વાય ટુ ટેક રિસ્ક. આજ સવારે મારી વાત થતી હતી, આપણી સાથે વિક્રમ પ્રજાપતિજી ક્યાં છે, આવ્યા છે ક્લાસમાં? પ્રભુ આવ્યા તો જરા ખાલી હેન્ડ રેઝ કરજો, મને સ્ક્રીનમાં દેખાતું નથી. હા આવ્યા છે. હા યસ, વિક્રમ પ્રજાપતિજી. હી ઇઝ ફ્રોમ હૈદરાબાદ. અત્યારે હૈદરાબાદ છે. માયાપુર ધામની યાત્રા માટે ચર્ચા થઈ રહી હતી. જાણીને તમને મતલબ આશ્ચર્ય થશે. તમે કદાચ એમ કહેશો યાર આવો તો કોઈ માણસો. વિક્રમ પ્રભુ અત્યારે હૈદરાબાદમાં છે. હું અત્યારે તમારી સાથે ગુજરાતથી વાત કરી રહ્યો છું. આપણે યાત્રામાં જવાનું છે માયાપુર ધામ, કલકત્તાથી 130 કિલોમીટર. જ્યાં વિક્રમ પ્રભુ રહે છે હૈદરાબાદમાં, ત્યાંથી ડાયરેક્ટ ટ્રેન છે જેમાં એ લગભગ 24 કલાકમાં કલકત્તા પહોંચી જાય. વિક્રમ પ્રભુ કે હૈદરાબાદ થી પ્રભુ કોઈ ડિવોટીસ છે ટ્રેનમાં? એટલે મેં તો પ્રભુ મારી પાસે જે ડેટા આવ્યો છે એમાં અમુક લોકો છે પણ એ લોકો ફ્લાઇટમાં જાય છે અને મોસ્ટ ઓફ ધેમ આર લાઈક તેલુગુ સ્પીકિંગ પીપલ. તો કે તમે ક્યાંથી જવાના? અમે બધા ગુજરાતથી જઈએ છીએ, અમદાવાદથી 12833 હાવડા એક્સપ્રેસ. તો કે હું કામ કરું ને હું અમદાવાદ આવી જાઉં, અમદાવાદથી તમારી સાથે. અને અત્યારે પ્રોસેસ કરી રહ્યા છે એની ટિકિટ બુક કરાવવાની. એ કે બધા સાથે હોય સંગાથે હોય ને તો મજા આવે. પેલામાં હું એકલો જઈ મને મજા નહીં આવે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. બુક કરી દીધી 68 વેટિંગ. હરી બોલ. 68 વેટિંગ ક્લિયર થાય કે ન થાય, તમારા ભેગા બીજા 20 to 25 ડિવોટીસ છે જેની કન્ફર્મ ટિકિટ છે. એટલે તમારે કન્ફર્મ ટિકિટ થાય તોય ભલે, ન થાય તોય ભલે, વિલ ગો ટુગેધર.
એ વિક્રમ પ્રભુ કે હું છે ને એકલો નહીં આવું, મને છે ને ભક્તો વગર મજા નહીં આવે. એટલે એ હૈદરાબાદ થી 24 કલાકની ટ્રેન યાત્રા કરીને અમદાવાદ આવશે અને અમદાવાદ થી 36 કલાકની જર્ની કરી અને માયાપુર જશે, કલકત્તા જશે. હા, જે ડાયરેક્ટ જર્ની એની માત્ર 24 કલાકની છે, એની બદલે એ 24 + 36 એટલે ઓલમોસ્ટ 36 ને 60, 3 ટાઈમ્સ, મતલબ આખા ભારત ભ્રમણ કરી આવશે. ક્યાં દક્ષિણમાં હૈદરાબાદ, ક્યાં પશ્ચિમમાં અમદાવાદ અને ક્યાં પૂર્વમાં કલકત્તા, આખું ભારત ક્રોસ કરશે. શાના માટે? તો કે હું સંઘ એસોસિએશન છે ને, મારે ડિવોટીઝ નું એસોસિએશન જોઈએ. જો મારી સાથે કોઈ ડિવોટી ના હોય ને તો હું એકલો ત્યાં નહીં. ધીસ ઇઝ અમેઝિંગ. મતલબ આઈ હેવ નોટ, મને એવું લાગતું કે મારા જેવો ગાંડો કોઈ જ હોય, પણ મને મારા જેવો બીજો કોઈ ગાંડો મળી કે જે યાત્રામાં જવા માટે ઇઝ રેડી ટુ ડુ એનીથિંગ વોટ એવર. રિયલી પ્રભુ, ઇટ ઇઝ વેરી ઇન્સ્પિરેશનલ ફોર અધર્સ. તો એસોસિએશન જે છે એ આ સંઘનું જે છે એ મહત્વ છે. અને ભગવાનનું જે ધામ છે કેવું છે, એ ધામમાં બધા જે સંબંધ છે એ ભગવાન છે ને, એકચ્યુઅલી ભગવત ધામની અંદર, ગોલોક ધામની અંદર ભગવાન છે ને એ પોતાના એવા સ્વરૂપમાં છે. ઇટ્સ હી ઇઝ ઇન કેઝ્યુઅલ ફોર્મ. આપણે જોયું હતું ને ગોલોક ચાર્ટમાં કે ઓફિસમાં તમે હો ને તો ઓફિસમાં થોડુંક તમે આમ સૂટ બૂટ ને ટાઈ ને આમ થોડો પ્રોટોકોલ ને બધું એટિકેટ ને ફોલો કરો, પણ ઘરમાં તમે એકદમ બિંદાસ. એવી રીતે ભગવાનનું જે ધામ છે એમાં ભગવાન જે છે એને કોઈ ભગવાન માનતું જ નથી. આ તો કાનુડો, આ તો લાલો, આ તો શું પેલું કરવાનું, એ તો અમારો યશોદા માતાજી કે આ ગોવર્ધન ઉપાડે, આ કાલિયાને મારે, અંધારામાં અંદર જાતો તો બી જાય, એમ કે તમે સાથે આવો માતા તો હું તમારા ભેગો. એટલે ત્યાં કોઈ ભગવાનને ભગવાન નથી માનતું. ન તદ્ભાસયતે સૂર્યો ન શશાંકો ન પાવક યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ. ભગવાનનું જે ધામ છે એ સૂર્ય કે ચંદ્ર દ્વારા પ્રકાશિત નથી, ન તો અગ્નિ કે વીજળી દ્વારા, એ સ્વયં પ્રકાશિત છે. અને યદ ગત્વા ન નિવર્તન્તે, જ્યાં ગયા પછી કોઈને પાછા નથી આવવું પડતું. તદ્ધામ પરમમ મમે વાંશો જીવલોકે જીવભૂત સનાતન મનસષ્ઠાન ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાની કરશતી. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. બદ્ધ જીવનના કારણે તેઓ બધી 6 ઇન્દ્રિયોથી કઠોર સંઘર્ષ કરી રહ્યા છે, જેમાં મનનો પણ સમાવેશ થાય છે. ભગવાન અને આપણા વચ્ચે જે ફરક છે એ શેનો છે? આપણે બધા જીવ, આ મમે વાંશો જીવ લો કે આપણે ભગવાનનો અંશ છીએ, પણ કઈ રીતે? ગુણવત્તામાં સમાન પણ જથ્થામાં નહીં. ભગવાન છે કૃષ્ણ સતચિત આનંદ સ્વરૂપે છે, ને આપણે પંચ તત્વોનું બનેલું આપણું શરીર અને મન બુદ્ધિ અહંકારથી બનેલા છીએ. જે આગની અંદર તણખા હોય ઉપર, એ તણખા આપણે છીએ, અને જે મેઇન જે અગ્નિ છે એ ભગવાન છે. તણખા છે એની અંદર જે તત્વ છે એ સેમ છે, ક્વોલિટી સેમ, પણ એની ક્વોન્ટિટી ડિફરન્ટ છે. જેવી રીતે પવન સુગંધને એક સ્થળેથી બીજે સ્થળે લઈ જાય છે, તેમ જીવ આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. આ પ્રમાણે તે એક શરીરને ધારણ કરે છે અને પછી તેને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. બહુ સિમ્પલી આખી પ્રોસેસ સમજાવી દીધી છે કે એક શરીરમાંથી બીજા શરીરમાં જવાની પ્રોસેસ છે કેવી છે. બહુ આનો ભાવાર્થ જરૂરથી તમારે વાંચવો જોઈએ. અહીં જીવને ઈશ્વર અર્થાત તેના પોતાના શરીરનો નિયંતા કયો છે. જો તે ઈચ્છે તો શરીરનો ત્યાગ કર્યા પછી ઉચ્ચતર યોનિમાં જઈ શકે, અને ચાહે તો નિમ્ન કક્ષાની યોનિમાં જઈ શકે. આ બાબતમાં તેને અલ્પ સ્વતંત્રતા, આપણે ગઈકાલે ચર્ચા કરી રહ્યા હતા, ફ્રી વિલ, અલ્પ સ્વતંત્રતા, લિમિટેડ સ્વતંત્રતા છે. તેના શરીરનું જે પરિવર્તન થાય છે તે તેની ઉપર જ અવલંબિત હોય છે. મૃત્યુ સમયે તેણે જે ચેતનાનો વિકાસ કર્યો હશે તે તેને બીજા શરીર તરફ લઈ જાય છે. જો તેણે પોતાની ચેતના બિલાડી કે કૂતરાના જેવી બનાવેલી હશે તો નક્કી તેનું દેહાંતર કૂતરા કે બિલાડીના શરીરમાં થશે. આપણે ભરત મહારાજનું એક્ઝામ્પલ લઈએ છીએ. બહુ જ એટેચમેન્ટ હતું હરણના બચ્ચામાં. બધું છોડી દીધું, જંગલમાં જઈને રહેતા હતા, આખો સંસાર ત્યાગી દીધો, આખું સામ્રાજ્ય છોડી દીધું, પણ એક હરણના બચ્ચામાં એમને માયા લાગી ગઈ તો નેક્સ્ટ જન્મમાં હરણ બનીને આવવું પડ્યું. પ્રભુ ક્યારેક હસતા હસતા કે કળિયુગમાં એક ટ્રેન્ડ છે, ઘરે ગાય તો કોઈ પાડતું નથી, ગાય જેના ઘરે પાડેલી હોય એને ગમાર ગણવામાં આવે, અભણ લોકો હોય ગાય પાડે, પણ કૂતરા બિલાડા પાડવા એક ટ્રેન્ડ છે. આઈ ડોન્ટ નો તમારામાંથી કોઈના ઘરે છે કે નહીં, પણ એ ઘરે કૂતરા પાડવામાં આવે, નાના ડોગી ને પપ્પી ને, એટલું એને વાલ કરે ને, માણસો ન કરે એટલું કૂતરાને કરે. પછી માયા એમાં એવી લાગી જાય, યુ હેવ ટુ બી, પેલું કહેવાય ને, થિંક ટ્વાઇસ બિફોર ડુઈંગ ઇટ. જો તમારી ચેતના, જેમ પેલા ભરત મહારાજની ચેતના હરણના બચ્ચામાં એને એટેચમેન્ટ હતું, છેલ્લી ઘડી પણ એને હરણનું બચ્ચું યાદ આવ્યું તો નેક્સ્ટ જન્મ હરણ તરીકે લેવો પડ્યો.
આપણે ઘરે આવા કૂતરા બિલાડા પાડ્યા હોય ને એની સાથે એટેચમેન્ટ થઈ જાય ને ન કરે નારાયણ ને છેલ્લી ઘડીએ જો એ આપણે એનું એટેચમેન્ટ આપણને એનું થાય તો નેક્સ્ટ જન્મમાં આપણે પણ કૂતરા કે બિલાડીની જોડીમાં જન્મ લેવો પડે. જો તે કૃષ્ણ ભાવના પરાયણ હશે તો તેને વૈકુંઠમાંના કૃષ્ણ લોકમાં ઉચ્ચ ગતિ તથા કૃષ્ણનો સંગ પ્રાપ્ત થશે. શરીરના વિનાશ પછી બધું સમાપ્ત થઈ જાય છે એની માન્યતા ખોટી છે. વ્યક્તિગત આત્મા જીવ એક શરીરથી બીજામાં દેહાંતર કરતો રહે છે અને તેનું વર્તમાન શરીર તથા તેના કર્મ હવે પછીના શરીરના આધાર બની જાય છે. કર્મ અનુસાર જીવ વિભિન્ન શરીર પામે છે અને સમય થાય તેને એ શરીરનો ત્યાગ કરવો પડે છે. આ જીવન માટેનો સંઘર્ષ છે, એની આખી પ્રોસેસ છે. આજે આપણે છે ને ક્લાસ પૂરો થાય ને પછી પેલું ગઈકાલે મેં તમારી સાથે શેર કર્યું હતું ને વોટ્સએપ ગ્રુપમાં, આપણે ભક્તિ વૃક્ષમાં એક તમને મેસેજ શેર કર્યો હતો. બહુ લાંબો મેસેજ હતો ઇંગ્લિશમાં. એનું થોડું ગુજરાતી ટ્રાન્સલેશન કરશું, સમજવાનો પ્રયત્ન કરીશું કે એ છેલ્લી ક્ષણોની આપણી જે ગતિ છે કેવી હોય. મૂર્ખ મનુષ્યો સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. તેમજ એ પણ સમજી શકતા નથી કે પ્રકૃતિના ગુણોના પ્રભાવ હેઠળ તેઓ કેવા પ્રકારનું નેક્સ્ટ જે એનું જે ગતિ થશે એ કેવા પ્રકારનું શરીર ભોગવે છે. પરંતુ જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી હોય છે તે આ સર્વ જોઈ શકે છે. આપણને ખ્યાલ જ નથી આવતો. એટલે પણ આપણે જયારે છેલ્લા શ્વાસો ગણતા હોય ને ત્યારે આપણે બધી ભૌતિક જગતની જ બધી ઉપાધિ કરતા હોય. પેલી પ્રોપર્ટીનું શું થયું ને પેલા કાગળિયા ક્યાં છે ને ઇન્સ્યોરન્સની બધી ડિટેલ ક્યાં પડી છે, લોકરની ચાવી ક્યાં છે, આ સંભાળજો ને પેલું સંભાળજો. ભૌતિક એને હજી છેલ્લી ઘડી પણ ભગવાન યાદ નથી. આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલા પ્રયત્નશીલ આધ્યાત્મિકવાદીઓ આ બધું સ્પષ્ટ રીતે જોઈ શકે. પરંતુ જેમના મન વિકસિત નથી થયા તેઓ આત્મ સાક્ષાત્કારમાં સ્થિત નથી થયા, તેઓ પ્રયત્ન કરવા છતાં જોઈ નથી શકતા કે શું થઈ રહ્યું છે. હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું, ગામા વિશ્ય છે ભૂતાની, અને મારી શક્તિથી જ તેઓ પોતાની કક્ષામાં રહે છે. ચંદ્ર થઈને હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું. ભગવાન જે છે એ દરેક ગ્રહ એ બધા ગ્રહોનું પણ એની ગતિ જે છે એની ભ્રમણ કક્ષા છે એ ભગવાનની શક્તિ ઉપર આધારિત છે. ચંદ્ર થઈએ હું જ સઘળી વનસ્પતિઓને જીવન રસ પ્રદાન કરું છું. અહમ વૈશ્વાનરો ભૂતવા પ્રાણી નામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચ્ચામ્યન્યમ ચતુર્વિધમ. ઘણા લોકો જમતી વખતે આ શ્લોક બોલતા હોય છે. હું જીવ માત્રના શરીરમાં જઠરાગ્નિ છું અને હું જ શ્વાસ અને પ્રશ્વાસમાં રહી 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. 4 પ્રકારના અન્ન છે. કેટલાક ગળી જવાના હોય, કેટલાક ચાવવાના હોય, કેટલાક ચૂસવાના હોય, કેટલાક ચાટવાના હોય. ભગવાન જે છે આ 4 પચ્ચામ્યન્યમ ચતુર્વિધમ, આ 4 પ્રકારના અન્ન જે છે ભગવાન કહે છે કે એનું પાચન હું જ કરું છું. સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું દરેક જીવના હૃદયમાં રહેલો છું. મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તથા વિસ્મૃતિ આવે છે. સર્વ વેદો દ્વારા જાણવા યોગ્ય વેદેશ્ચ સર્વે રહમૈવ વેદ્યો. 15મા અધ્યાયના 15મા શ્લોકમાં ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે જે વેદ તમે ભણો છો એ વેદોનો સાર અલ્ટિમેટ શું છે? તો સર્વ વેદો દ્વારા જાણવા વેદેશ્ચ સર્વે રહમૈવ વેદ્યો, અને હું જ વેદાંતનો સંકલન કરતા છું અને સર્વ વેદોનો જ્ઞાતા પણ હું જ છું. આટલા બધા 4 વેદ અને બધા ઉપનિષદ, hundreds of ઉપનિષદ અને 18 પુરાણ ને 18 ઉપપુરાણ, આ બધું શાસ્ત્રો ને છેલ્લે બધું અભ્યાસ કરીને છેલ્લે અલ્ટિમેટ એનો ગોલ શું? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ પ્રાપ્ત કરવી, એનો ગોલ. ભગવાન કહે છે કે બધાનો ગોલ અલ્ટિમેટ હું જ છું. આની પહેલા પણ આપણે જોયું વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણે ગવે હસ્તીની સુનિચી સ્વપકાયને ચ પંડિતા સમદર્શીના. જે પંડિત માણસો છે શું કરે છે? દરેક વ્યક્તિની અંદર શું જુએ છે? ભગવાનને જુએ છે. એટલે ભગવાન એ કહે છે કે ધ્યાન ચૂકશો નહીં. અલ્ટિમેટ તમારું જે એમ છે એ તમારે ચૂકવાનું નથી. અને જે આપણું એમ છે શું છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ, એમની સાથે કનેક્ટ થવું એ આપણા જીવનનો ધ્યેય છે. જે કોઈ મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનાર. માટે હે ભરત પુત્ર, તે મનુષ્ય મારી પૂર્ણ ભક્તિમાં પરવાઈ જાય છે. અને છેલ્લે જે ભગવાનને જાણી લે છે એ શું થાય છે? સંશય રહિત થઈ અને મને જાણે છે તો કે એ મારી પૂર્ણ ભક્તિમાં પરવાઈ જાય છે. અને છેલ્લે 20મા શ્લોકમાં કહે છે હે નિષ્પાપ, આ વૈદિક શાસ્ત્રોનો સર્વાધિક ગુપ્ત ભાગ છે અને તે મેં હવે પ્રગટ કર્યો છે. જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે.
પ્રભુપાદ બહુ સરસ વાત કરે છે કે જો કોઈ વ્યક્તિ ઇફ વન સ્ટડીઝ ધ વેદાસ without finding the goal of the Vedas, that is Krishna, he simply wastes his valuable time. કોઈ બધા વેદોનો અભ્યાસ કરે પણ એનો જે અલ્ટિમેટ વેદોનો જે ગોલ છે શું છે, કૃષ્ણને પામવું, તો એ પામ્યા વગર જો એ કરે તો એનો કોઈ જ મતલબ નથી. હી ઇઝ જસ્ટ વેસ્ટિંગ ધ ટાઈમ. અને ભગવાન કહે છે કે જે આ સર્વાધિક ગુપ્ત ભાગને જાણી લે છે, જે મેં હવે પ્રગટ કર્યો છે, જે કોઈ મનુષ્ય આને સમજી જાય છે તે બુદ્ધિમાન થઈ જશે તથા તેના પ્રયાસો સંપૂર્ણ થઈ જશે. અને યસ, આજે આપણે એક નાનકડું 5 મિનિટનું પ્રેઝન્ટેશન છે એ શેર કરવું છે. અને એક સ્ટોરી માં આનંદા વૃંદાવનીની સ્ટોરી જે ગઈકાલે આપણે બહુ શોર્ટમાં જોઈ હતી, પછી મેં ભક્તિ વૃક્ષમાં શેર કર્યું, પણ મને 2-3 લોકોનો મેસેજ આવ્યો કે બહુ લાંબો છે એ મેસેજ અને ઇંગ્લિશમાં છે, તો થોડુંક આપણે એને શોર્ટ કરી અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો વીલ ડુ ધેટ. અને એક નાનકડું બીજું પણ એક 5 મિનિટનું પ્રેઝન્ટેશન છે, તો એ પણ તમારી સાથે શેર કરવું છે. જસ્ટ અ મિનિટ. તમને ખ્યાલ છે આપણું જે શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર જે છે કુલાય મેંગલુર ખાતે આવેલું છે, અને આપણો જે કોર્સ છે એ કમ્પ્લીટલી નિઃશુલ્ક રીતે ચાલે છે. આમાં કોઈ ફી નથી. અને નોટ ઓનલી ધીસ કોર્સ, લેવલ 1, લેવલ 2, 3, 4, 5 જેટલા પણ ઇસ્કોન મેંગલુરના બધા કોર્सेस છે એ ફ્રી ઓફ કોસ્ટ ચાલે છે. ક્યારેક અમે પ્રભુને કહીએ કે પ્રભુ તમે આ સાવ નિઃશુલ્ક રાખો છો, એની બદલે કંઈક ટોકન અમાઉન્ટ રાખી દો ને, ફી રાખી દો ને, મે બી સ્મોલ ફી, 100 રૂપીસ, 200 રૂપીસ. અત્યાર સુધી 10 લાખ લોકો આ કોર્સ કરી ચુક્યા છે. 100 રૂપિયાની ફી કઈ કોઈને વધારે ના લાગે. અત્યારે લોકો એમને પેલું દાંડિયા શીખવા જાય, ગરબા ક્લાસીસમાં જાય તો 1000, 2000, 5000 રૂપિયા ફી ભરતા હોય. તો ભગવદ્ ગીતાનું આટલું ડિટેલમાં 100 રૂપિયા તમે ફી રાખી દો, 10 લાખ લોકો કોર્સ કરી ગયા છે, 100 રૂપિયા ફી આપે તો 10 કરોડનું કલેક્શન થઈ જાય. પ્રભુ કે ના, આપણા બધા ઇસ્કોન મેંગલુરના કોર્સ છે ને ઓનલાઈન બધા ફ્રી રહેશે. એટલે આ લેવલ 1 તો બરાબર 18 દિવસનો કોર્સ છે. લેવલ 5 અમે જે અત્યારે કરી છીએ 1.5 વર્ષનો કોર્સ છે. અને એના પછી લેવલ 6 3.5 વર્ષનો કોર્સ. બધા જ કોર્સ કમ્પ્લીટલી ફ્રી ઓફ કોસ્ટ છે અને નિઃશુલ્ક હંમેશા રહેશે. પણ એક છે કે આટલું મોટું જયારે એક ચાલતું હોય જ્ઞાન યજ્ઞ, તો એને ચલાવવા માટે થોડા રિસોર્સિસની જરૂરિયાત રહે. એટલે એક નાનકડી અપીલ છે, વોલન્ટિયરલી જે લોકો કરવા માંગે એ કરી શકે છે આમાં પાર્ટિસિપેશન. અત્યારે આપણું આ મંદિર છે ત્યાં અત્યારે નિર્માણાધીન છે. ઓલરેડી આ જૂના ફોટો છે, અત્યારે તો ખાસું એવું ડેવલપ થઈ ચુક્યું છે. ભવ્ય એક મંદિર બની રહ્યું છે મેંગલુરુની અંદર, આપણું શ્રી શ્રી રાધા ગોવિંદ. જે જૂના ડિવોટીસ એને ખ્યાલ છે, પેલા આપણું જે ડુપ્લેક્સમાં જ્યાંથી આપણે મંગળા આરતીમાં એટેન્ડ કરતા ને, એ તો બહુ નાનકડું. આઈ એમ શ્યોર જેટલા તમે લોકો અત્યારે ક્લાસ એટેન્ડ કરી રહ્યો છો ને, તમારો ઘર આપણા મંદિર કરતા મોટું હશે, એટલું નાનકડું મંદિર હતું. નીચે 1 બેડરૂમ, હોલ અને કિચન. જે હોલ છે એની અંદર પ્રભુપાદનું ઓલ્ટર અને શ્રી શ્રી રાધા ગોવિંદ લિવિંગ રૂમમાં. કિચન છે ત્યાં ભગવાનને ભોગ ઓફરિંગની બધી પ્રોસેસ થાય. બેડરૂમ છે એક ઓફિસ, અને ઉપર 2 બેડરૂમ, એમાં એકમાં નામનિષ્ઠા પ્રભુ રહે, એકમાં શ્રીવાંગાસન પ્રભુ રહે, અને સ્ટોરૂમ તરીકેનો યુઝ કરે. એટલી નાનકડી જગ્યા હતી. અને 15-20 વર્ષથી એ જગ્યામાં જતું. પણ 3 વર્ષ પહેલા જયારે નામનિષ્ઠા પ્રભુએ ઓનલાઈન કોર્સ ડિઝાઇન કર્યો અને મારા તમારા જેવા બધા ડિવોટીઝ વર્લ્ડ વાઇડ બધા જોડાયા, તો આપણા બધા ડિવોટીઝે ભેગા થઈ અને અપીલ કરી પ્રભુને કે પ્રભુ તમે શ્રી શ્રી રાધા ગોવિંદ માટે એક વિશાળ મંદિર બનાવો. એના માટે જે કંઈ ડોનેશન હશે અમે બધા ભેગા કરીશું. અને મારા તમારા જેવા બધા ડિવોટીઝ છે એમને ભેગા કરી અત્યારે આપણું ઓલરેડી આ તમને દેખાય છે લેટેસ્ટ બ્રહ્મચારી આશ્રમ બની ચુક્યો છે. મંદિરમાં જે અલ્ટર જે છે, જ્યાં અત્યારે આપણે મંગળા આરતી કરીએ છીએ, બ્રહ્મચારી આશ્રમમાં હોય છે. એક આખું વિશાળ આ રીતનું જયારે બની જશે ત્યારે આવું લાગશે. બેઝમેન્ટમાં એક આખો ઓડિટોરિયમ બનશે, જેમાં આપણે એક સાથે મોટો કોઈ પ્રોગ્રામ કરી શકીએ. ઇનફેક્ટ પ્રભુનું કેવું એવું છે કે આ માત્ર મંદિર નથી, આ એક યુનિવર્સિટી. જેમ અત્યારે આપણે લેવલ 1, 2, 3, 4 બધા ક્લાસીસ ચાલે છે, શ્રીમદ ભગવદ્ ગીતા, પછી જેમ જેમ તમે આગળ આવશો એમ ભાગવતમ મહાપુરાણ, લેવલ 3, 4, 5 માં તો ઈશોપનિષદ આવે, ઉપદેશામૃત આવે, ભક્તિ રસામૃત સિંધુ આવે. આ બધાના રેસિડેન્શિયલ કોર્सेस ચાલશે. અને હમણાં હિસ હોલીનેસ જયપતાકા સ્વામીજી ગુરુ મહારાજ જયારે આવ્યા ત્યારે ગીતા રેસિડેન્સી કોલેજના બિલ્ડિંગનું પણ આપણે ત્યાં એમના હાથે મતલબ ત્યાં એક ખાતમુહૂર્ત જેવું કર્યું. તો એક આખી રેસિડેન્શિયલ, મતલબ જેને સમય હોય ત્યાં જાય, 7 દિવસનો કોર્સ, 15 દિવસનો કોર્સ, ત્યાં જ રહેવાનું. સવારે સરસ મજાની મંગળા આરતીમાં પાર્ટિસિપેશન લેવાનું, પ્રસાદ લેવાનો, અને ત્યાં અંદર રહીને જ ભણીને આખો કોર્સ પૂરો કરવાનો. આવું મસ્ત સુંદર સરસ રાધા ગોવિંદનું મંદિર છે, ત્યાં નિર્માણ અત્યારે થઈ રહ્યું છે.
1.5 એકરમાં આખો પ્રોજેક્ટ છે. 75,000 ચોરસ ફૂટ બાંધકામ છે. 15 કરોડ આના આખા પ્રોજેક્ટની કોસ્ટ છે. ઇનફેક્ટ અત્યારે તો કોસ્ટ પ્રભુ કહેતા હતા 20-25 કરોડ ઉપર થઈ ગઈ છે. આપણે પણ એવું થાય ને, ઘર બનાવવાનું ચાલુ કરીએ ત્યારે એસ્ટિમેટ એમ હોય ભાઈ આટલામાં પતી જશે, 20-25 લાખમાં થઈ જશે. પછી જેમ જેમ બનાવતા જાય એમ ખબર પડતી જાય, ઓહો ના ના 20-25 માં તો કંઈ થાય એમ નથી, 30-40 લાખ થઈ જશે. એક વિશાળ 5000 સ્ક્વેર ફીટ નો ટેમ્પલ હોલ, અન્નદાન હોલ, ગોવિંદા રેસ્ટોરન્ટ, સ્ટીમ કિચન, ગૌશાળા, ગેસ્ટ હાઉસ, બ્રહ્મચારી આશ્રમ, એક ઓપન એર ઓડિટોરિયમ, સેમિનાર હોલ, આ રીતનો આખો પ્રોજેક્ટ છે અને 2024 માં કમ્પ્લીટ થઈ જાય એવી શક્યતા છે. આના માટે જો તમે કોઈ રીતે ડોનેશન કરવા માંગતા હો સ્વૈચ્છિક રીતે, કોઈ ફરજિયાત નથી. જો તમે કોઈ ડોનેશન નથી આપતા તો પણ તમને લેવલ 1, 2, 3, 4 બધા કોર્सेस તમારા એઝ ઇટ ઇઝ ચાલતા રહેશે. પણ શાસ્ત્રોમાં વર્ણન છે કે આપણી જે લક્ષ્મી છે એને પ્યુરિફાઈ કરવી હોય તો આપણે ભગવાન માટે એ અર્પિત કરવી જોઈએ. તો અલગ અલગ સેવાઓ છે. જેમ આપણે મંથલી એસઆઈપી કરતા હોઈએ છીએ પેલું મ્યુચ્યુઅલ ફંડમાં, એવી રીતે તમે મંથલી એસઆઈપી કરી શકો. દર મહિને 501 રૂપિયા તો મત્સ્ય સુદામા સેવા, દર મહિને 1000 રૂપીસ તો કુર્મ સુદામા સેવા, 3000 પર મંથ તો વરા સુદામા સેવા. ઘણા બધા તમારામાંથી ક્લાસમાં જે અત્યારે લોકો છે એમાંથી સો મેની પીપલ આર ડુઈંગ ધીસ સેવા. એનું એક અલગ વોટ્સએપ ગ્રુપ છે જેમાં તમને દર મહિને રિમાઇન્ડર આપવામાં આવે અને ત્યાં તમે પ્રોસેસ કરી શકો. તો જેને કોઈને પણ ઈચ્છા હોય એ મારો સંપર્ક કરી શકે છે, અથવા તો ગ્રુપમાં લિંક હશે એમાં તમે કરી શકો છો. દર મહિને 1 લાખ રૂપિયાની સેવા કરવા વાળા ડીઓટી પણ ગુજરાતી ભાષામાં છે, જે લોકો પર મંથ 1 લાખ રૂપીસ કૃષ્ણ સુદામા સેવા છે એ શ્રી રાધા ગોવિંદના ચરણોમાં અર્પણ કરે છે. એક સમયની સેવા કરવી હોય, ભાઈ પર મંથ નથી કરવી તો વન ટાઈમ કરવી હોય તો એક સમયની સેવા મિનિમમ 500 રૂપીસ થી છે. ઇનફેક્ટ અન્નદાન સેવામાં તમે 100 રૂપિયા 200 રૂપિયા જે કોઈ તમારી ઈચ્છા હોય ક્ષમતા હોય એ પ્રમાણે તમે કરી શકો છો. એક ઈંટના તમારે સ્પોન્સર થવું હોય તો 1500 રૂપીસ. પછી ભોગ ઓફર કરવાની સેવા હોય, પુષ્પ અલંકાર સેવા હોય, બધી અલગ અલગ સેવા છે. 5000 રૂપીસ. ઇસ્કોન ઇન્ટરનેશનલ લાઈફ મેમ્બરશિપ, તમારે ઇસ્કોનની એક લાઈફ ટાઈમ મેમ્બરશિપ આવતી હોય એ તમારે લેવી હોય તો એ પણ તમે લઈ શકો છો. એના અંતર્ગત તમારે વર્લ્ડ વાઇડ ઇસ્કોનના જેટલા ટેમ્પલ જે છે એમાં તમે જઈ અને વર્ષમાં 3 નાઇટ 4 ડે નો સ્ટે તમને મળે છે. કોઈ પણ ટેમ્પલમાં તમે 3 નાઇટ 4 ડે નો સ્ટે કરી શકો. 35,555 ની કોસ્ટ છે. એમાં તમને એક સાથે આ કોસ્ટ જે છે એની અંદર પ્રભુપાદના બધા પુસ્તકોનો આખો સેટ આવે. 20 કિલોનું પાર્સલ આવે. શ્રીમદ ભાગવતમ છે તો એના આખા 18 વોલ્યુમ, 12 સ્કંદ અને 18,000 પાના, 18,000 શ્લોક. આ એક પુસ્તક છે. આવા 18 પુસ્તક પ્લસ ભગવદ્ ગીતા પ્લસ કૃષ્ણ બુક, એ સિવાય પ્રભુપાદ લીલામ, જેટલા પણ પ્રભુપાદના પુસ્તકો જેનો 20 કિલોનો સેટ આવે. અને આવું એક કાર્ડ આવે, જેમ ક્રેડિટ કાર્ડ હોય ને તમારું એવી રીતનું આવું લાઈફ ટાઈમ પેટર્ન કાર્ડ આવે. પાછળ તમારું આ રીતે મારું કાર્ડ છે લાઈફ ટાઈમ મેમ્બરશિપ. તો એમાં તમારો ફોટો હોય અને પ્લાસ્ટિકનું જે ક્રેડિટ કાર્ડ સાઇઝનું હોય, અને આ કાર્ડ લઈ અને તમે ઇસ્કોનના વર્લ્ડ વાઇડ કોઈ પણ ટેમ્પલમાં એડવાન્સ બુકિંગ કરાવી અને અવેલેબિલિટી હોય તો ત્યાં સ્ટે કરી શકો. આપણામાંથી ઘણા લોકોએ લાઈફ ટાઈમ મેમ્બરશિપ પણ લીધેલી છે. આઈ થિંક ભૂમિકાજી પાસે લાઈફ ટાઈમ મેમ્બરશિપ છે, પછી લલિત કુમાર વેદ પ્રભુ પાસે છે, એ સિવાય પણ કોઈ પાસે હોય કદાચ, મને યાદ ના હોય. અને એ તમે એનો ત્યાં સ્ટે કરવા માટે યુઝ કરી શકો. અને એક સાથે ન ભરી શકતા હો તો 1 વર્ષના ઈએમઆઈ પણ હોય છે. 12 મહિનાની અંદર તમે કમ્પ્લીટ કરી શકો છો લાઈફ ટાઈમ મેમ્બરશિપ. તો એ પણ એક સેવા છે. કોઈ ને કોઈ રીતે આપણે જેની પાસે, બધાની પાસે અલગ અલગ હોય. કોઈ પોતાના સ્કિલ કન્ટ્રીબ્યુટ કરી શકે, કોઈ બોલીને સેવા આપી શકે, કોઈ બુક ડિસ્ટ્રીબ્યુશન કરીને સેવા આપી શકે, કોઈ બીજા લોકોને આમાં એનરોલ કરાવે ભગવદ્ ગીતાના નિઃશુલ્ક કોર્સમાં. કોઈ એમ કે ભાઈ મારે આવું બધું નહીં થાય પણ આઈ એમ ગુડ, મારે ફાઇનાન્શિયલ કન્ડિશન સારી છે તો હું ડોનેશન કરવા માંગુ. તો જે કોઈ પણ તમારી અનુકૂળતા હોય એ પ્રમાણે અલગ અલગ સેવા. ઇસ્કોન 1,08,000 રૂપિયાની ધર્મકર્તા સેવા છે, 2,70,000ની ધર્માધિકારી, મુખ્ય ધર્માધિકારી અને મહામુખ્ય ધર્માધિકારી સેવા. આપણા ગુજરાતી ભાષાના વિપિન વિલાસ કૃષ્ણદાસ પ્રભુ, વિલાસ વિસ્મૃત પ્રભુ, જે અબુધાબીમાં રહે છે, મૂળ કોસંબા સુરત પાસેના છે, એમણે 10,80,000ની મુખ્ય મહાધર્માધિકારી સેવા પણ લીધેલી છે. તો આવી રીતે બધી અલગ અલગ સેવાઓ છે. વધારે કોઈ એનઆરઆઈ લોકો હોય તો એ લોકો માટે થોડી પ્રોસેસ થોડી અલગ હોય છે. તો એ નામનિષ્ઠા પ્રભુજીને ઈમેલ કરીને આપણે એ જાણ કરવાની હોય છે. તો કોઈને પણ ઇન્ટરેસ્ટ હોય તો મારો સંપર્ક કરી શકે છે. અને ડેફિનેટલી
આપણે કોઈ ને કોઈ રીતે જનરલી આપણે ક્યાંક સિસ્ટમ છે કે આપણે કોઈ વસ્તુ ક્યાંયથી શીખવા મળે તો છેલ્લે આપણે ગુરુને ગુરુ દક્ષિણા એ ગુરુ દક્ષિણા સ્વરૂપે પણ આપણી ક્ષમતા અનુસાર કોઈ કમ્પલ્ઝન નથી, જેટલી પણ ક્ષમતા હોય એ પ્રમાણે આપણે એમાં ડેફિનેટલી અનુદાન કરવું જોઈએ. તો આઈ થિંક વિથ ધીસ વી કન્ક્લુડ આજનું આપણું ચેપ્ટર પૂરું કરીશું. અને યસ, માં આનંદ વૃંદાવની દેવી એમની એક સ્ટોરી છે આપણે લેશું, પણ ક્લાસ પૂરો કરીએ અને પછી જેને જવું હોય જઈ શકે. કોઈ ક્વેશ્ચન આન્સર્સ હોય તો પૂછી શકો છો, હેન્ડ રેઝ કરી શકો છો, ચેટ બોક્સમાં લખી શકો છો. આવતીકાલે અધ્યાય 16 સાંજે 7:30 વાગે શ્લોકા પઠન, 8માં પાંચો છીએ માળા અને 8 વાગ્યાથી ક્લાસ શરૂ થશે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યશ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. शिला प्रभुपाद की जय, भगवद गीता भगवद गीता की जय, सदगुरु देव की जय. જય जय શ્રી श्री કૃષ્ણ. कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर અદ્વૈત ગદાધર साधु શ્રીવાસાદિ प्रभु. ગૌર ભક્ત. બે હાથ ઊંચા કરી વિડિયો ઓન, ઊંડો શ્વાસ લઈ અને મોટા અવાજે મારી સાથે બધા બોલો. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે કૃષ્ણ પ્રભુજી, હરે Thank you very કૃષ્ણ much. પ્રભુજી. ખૂબ આભાર. એલા શાહજી, મહેશ કાપડિયાજી, કૃષ્ણ ભૂમિકાજી, પ્રભુજી. રમાબેન, હરે લલિત કૃષ્ણ. હરે કૃષ્ણ વેદજી, પ્રભુજી. હરે કૃષ્ણ, જનાર્દન શાસ્ત્રી, કે.આર. પ્રભુજી, બાપુશ્રી અમરસિંહજી, વિક્રમ પ્રજાપતિજી, કુલદીપ ચૌહાણજી, જયશ્રી કાપડિયાજી, મોહનસિંહ બારિયાજી અને ભૂપેન્દ્રભાઈ અને ઉષાબેન, એ સિવાય પણ જે લોકો વિડીયો ઓફ કરીને જોડાયા બધાનો ખૂબ ખૂબ આભાર. કોઈ ક્વેશ્ચન્સ ક્વેરી હોય તો આપણે લઈએ. અને જે સ્ટોરી આપણે ગઈકાલે શેર કરી હતી ભક્તિ વૃક્ષમાં, છેલ્લે આપણે ચર્ચા પણ કરી હતી, થોડુંક એનો સમઅપ કરવાનો પ્રયત્ન કરીએ આપણે. માં આનંદ વૃંદાવની એમની સ્ટોરી છે. આપણે ચર્ચા કરી હતી ને કે અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવર, શરીરનો ત્યાગ કરતી વખતે છેલ્લે અંત સમય જે મને યાદ કરે છે, મને અંત સમયે ખરેખર ભગવાન યાદ આવે ખરા? વેરી ડિફિકલ્ટ. આનંદ વૃંદાવની માતાજી પોતાની સ્ટોરી કહે છે